કોમ્યુનિકેશન એ પ્રોબ્લેમ છે બિટવીન ટુ જનરેશન? તમને શું લાગે છે? ડેફિનેટલી. એથી વધારે પ્રોબ્લેમ આ બધા જ પ્રોબ્લેમમાં બે જનરેશન વચ્ચેનું જે પ્રોબ્લેમનું મૂળ કારણ ડિફરન્સ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ છે. સમજમાં બહુ જ ડિફરન્સ છે. ગેપ વધારે અન્ડરસ્ટેન્ડિંગની છે. દેટ ઇઝ ધ પ્રોબ્લેમ. નોટ ધ જનરેશન, નોટ ધ એજ, નોટ ધ ટાઈમ, પણ આખું સમજણ જ જુદી જુદી દિશાની છે. થિંકિંગ આખા જ જુદી જુદી ડિરેક્શનના છે. પેરેલલ જતા જ નથી, હેન્ડ ઇન હેન્ડ નથી જતા. એનો કોઈ ઉપાય જ નથી. છોકરાઓ સાથે બેસીને જેટલું કમ્યુનિકેશન થાય, કોમ્પ્રોમાઇઝ થાય, થોડું આપણે બાંધછોડ કરીએ, થોડી એમની પાસે બાંધછોડ કરાવીએ, એમ કરતાં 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 થાય. So that's the only way. Parents likes to, children likes to communicate with children only and not with parents. એટલે કદાચ children don't communicate with parents and parents and vice versa, they only want to communicate with their group. એનું કારણ છે છોકરા એમને પોતે જ કહ્યું હશે. આ શિબિરમાં છોકરાએ જ કહ્યું કે અમે અમારા કંઈ પ્રોબ્લેમ કે કંઈ પણ અમારી વાત અમારા પેરેન્ટ્સને કરીએ તો એ લોકો બહુ ઇમોશનલ થઈ જાય છે, ડિસ્ટર્બ થઈ જાય છે, ચિંતા કરે છે કે છે. એટલે ફ્રેન્ડ્સ શું હોય છે કે ચિંતા એવું કે ચિંતા કરે કે બધું લાગણીઓ બતાવે એકબીજા માટે, પણ એકદમ પુટ ડાઉન ના કરે, ખખડાઈ ના નાખે, વળી ના કાઢે, સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરે. અને જનરલી એક એજના એક સમજણના હોય એટલે જે રસ્તો બતાડે આ લોકોને મેચ થઈ જાય. જ્યારે છોકરા પેરેન્ટ્સનું થિંકિંગ આખું જુદી ડિરેક્શનનું હોય ને એના સોલ્યુશન એને ફિટ નથી થતા. અને આ સોલ્યુશન ઇમોશનલ થાય એટલે પેરેન્ટ્સ પણ એ કરેક્ટ સોલ્યુશન નથી આપી શકતા. એમને કેટલી રીતે સમજાવવા પડે. એની પાસે એવી સમજણ નથી પેરેન્ટ્સ પાસે કે એ છોકરાને 10 રીતે સમજાવે, 10 આસ્પેક્ટથી એને એક્સપ્લેન કરે. અને એવું એની પાસે એટલી સ્થિરતા નથી, ધીરજે નથી કે જરા કંઈક પેલું ના સમજે તો આર્ગ્યુમેન્ટ કરે, વાય આઈ કાન્ટ અન્ડરસ્ટેન્ડ, તો તરત 1 કે 2 વાર કહેશે ને ત્રીજી વાર એને કમાન્ડ છટકી જશે, ઇમોશનલ થઈ જશે, કાં ગુસ્સામાં આવી જશે, ખખડાઈ નાખશે. બેસ હવે તને સમજણ નથી પડતી, બેસ ચૂપ, દબાઈ દેશે. શરૂઆતમાં તો દાદાએ કીધેલું કે અનસર્ટિફાઈડ ફાધર ને અનસર્ટિફાઈડ મધર એવા તો હઈશું જ, સમજી લઈએ. પણ હવે થોડોક ફેરફાર ધારો કે જ્ઞાનને લીધે થયો હોય તો હવે પછીનું વર્તણૂક કેવી ટાઈપનું વધારે ને વધારે હોવું જોઈએ? એક આપણે પ્રેમનું કીધું, એ સિવાય બીજું કંઈ? કમ્યુનિકેશન કરવાનું, ફ્રેન્ડલી કમ્યુનિકેશન. દાદા કહ્યું 16 વર્ષ પછી ફ્રેન્ડ થઈ જાઓ, ફ્રેન્ડની જેમ વાતો કરો. અને તે જ્યારે પ્રોબ્લેમ આવે ત્યારે નહીં, એવરી ડે ટુ ડે લાઈફમાં ઓલ ધ ટાઈમ તમે ફ્રેન્ડલી તમારું હોય તો જ એનું એ થાય. એ લોકોને તમારે ટાઈમ આપવો પડે, સ્પેન્ડ વિથ સમ ટાઈમ, નાનપણથી જ, રાઈટ ફ્રોમ ચાઇલ્ડહુડ એમને ટાઈમ આપો, એમની સાથે રોજનું ડિસ્કશન કરો કે ભાઈ સ્કૂલમાં તમે આજે શું કર્યું, તારા ફ્રેન્ડ્સ આજે શું કર્યું, કયા ફ્રેન્ડ છે, ફ્રેન્ડ એમાં તમારો ઇન્ટરેસ્ટ શું જો તો બતાડો. ફ્રેન્ડ્સ એટલે શું, કોમન ઇન્ટરેસ્ટ, તો જ ફ્રેન્ડ્સ થાય ને. એવું આપણે એવું ઇન્ટરેસ્ટ બતાવતા જ નથી એમનામાં, એટલે પછી ગેપ વધતી જ જાય, કમ્યુનિકેશન અટકી જાય. નાનું છોકરું હોય તોય શું, તને શું શીખવાડ્યું સ્કૂલમાં આજે, ચાલ મારી સાથે વાત કર, મને શીખવાડતું, આમ કર તેમ કર, એવું ત્યાંથી ચાલુ કરી દેવાનું.